મહેમાનો ને માન વળી દલ ભરી નથી ધાસ નહી પણ માણા નહી જો ને મળા એ તો હાચું હોરઠીઓ ભણે સોમેશ્વર ભોળાનાથના ખોળામાં બેઠા છે એની સત્ર છાયામાં બેઠા છે ભોળોનાથ એટલે ભોળોનાથ નામ કેવું ભોળોનાથ હે ભાઈ પેલું ઝેર નીકળ્યું તું બધા ન્યા આવ્યા ભોળાનાથ ભાઈ બોલો કે ભગવાન આનું કઈ ગોઠવો બીજું બધું નીકળ્યું હવે વાટી લીધું સોમેશ્વર એટલે સોમ કહેતા ઝેર હોત થાય હો અને ઝેર ઝીરવી જાણે એને જ ભોળોનાથ કહેવાય એને જ મહાદેવ કહેવાય એ જ વાત છે ને બાપા દેવ ને દાનો ભાઈ હપી ને ક્યાં આ નાખવું ક્યાં પણ હે ભાઈ નાખવું ક્યાં ભોળાનાથ કે બીજા વૈકુંઠમાં ગયા વિષ્ણુ કે અહીંયા નું હાલે અહીંયા તમે ક્યાં ભરાવો ભાઈ બ્રહ્માજી ને કે અહીંયા નહીં ઇન્દ્ર કે ઈ ક્યાં અમારું તો કામ જ નહીં કે તો હિમાલય પૂગો એ હિમાલય થી ભોળાનાથ ને કીધું હે ના દાદા મીણ્યા આ તો પ્રાર્થના મીણ્યા કરવા હે ભોળાનાથ ને હે દયાળુ હે દયાળુ હે દાદા ભોળાનાથ કે બોલો દીકરા શું છે કે આ જો સિંહો આંખો છે ભંભો બીજો નહી હો આ ભોળાનાથ ને ત્યાં સોમ નામનું ઝેર હતું એની વાત છે ભલે ક્યાંક બીજા અડાવડું કરતા ભોળાનાથ ને કે તમે પી જાઓ નકર આ ધરતીમાં જ નાખી ધરતી રહા તાળતા ને અમારે રહેવું ક્યાં ભોળાનાથ કે લાવો ભોળાનાથ જેવો તો કોઈ ભોળો દેવ નથી અને એકવાર એવું બન્યું હતું ભાઈ આપણે હાઇબ્રિડેશન કહીશું હું હતો નહીં અને કે હવે સોશિયલ મીડિયામાં હવે બહુ સમજીને સમજવું પડે તું હતો તો ત્યાં કે હું નહોતો ભાઈ આ તો બધું છે આ બેને ન કહ્યું ગીત એ દેશ હોય વીર જવાનો કા નાયકણે દેશ દાજવાળા વહાલા યુવકોને મારા લાખ લાખ વંદન છે અને જોરદાર તાળીઓના ગગડાથી વધારી દેશ દાજ દેશ માટેનો જે ભાવ હતો અને ઈ આ આ યુવાનને તો મને લાખ લાખ વંદન કરવાનું મન થાય કારણ કે નહીં આમ ગીત ગાયું હતું ને એમ થયું કે ભાઈ હું આ ભારતનું સંતાન છું આ આ મોટી વાત છે આ મોટી અને એક મને એમાં કહેવાનું એમ થયું એ દેશે વીર જવાનો કા એટલે આપણે જુવાનીયા મીણ્યા આમ આમ કરવા એ દેશ હે વીરાંગનાઓ કા એવી માં હોય તો એવું સંતાન જન્મે એટલે માં એવી જોઈ અને એ માતાઓને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ એમાંથી મહારથીઓ જન્મે